આજે હું વટાણા બટેકાનું શાક બનાવીશ। એના માટે મેં સામગ્રી લઈ લીધી છે। લીલા મરચાં, લસણ, મગજતરીના બી, વરિયાળી, મરી, લવિંગ, આદુ અને સૂકા ધાણા। હવે આપણે મિક્સર જાર લઈ ક્રશ કરી લઈશું। આવી રીતે શાક બનાવશો તો બહુ જ ટેસ્ટી બનશે। સૌથી પહેલાં આપણે ક્રશ કરી લઈશું। આપણો મસાલો ક્રશ થઈ ગયો છે। હવે આપણે વઘાર માટે તૈયારી કરીશું। તો મેં માટીની કઢાઈ લીધી છે। હવે આપણે એમાં તેલ લઈશું, થોડી હિંગ નાખીશું, હવે એમાં જીરું નાખીશું। હવે જે આપણે ક્રશ કરેલી પેસ્ટ છે તે ઉમેરીશું। સરસ રીતે હલાવી અને થોડું બ્રાઉન થાય ત્યાં સુધી ચડવા દઈશું। આવી રીતે શાક બનાવશો તો બહુ જ ટેસ્ટી બનશે। હવે આપણે એમાં થોડી હળદર નાખીશું, હવે તેમાં થોડું લાલ મરચું નાખીશું અને વટાણા નાખીશું અને કાપેલા બટેકા। સરસ હલાવીને મિક્સ કરીશું। હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને થોડું ધાણા પાવડર મિક્સ કરીશું અને થોડી વાર ચડવા દઈશું। ત્યારબાદ આપણે થોડું પાણી પણ ઉમેરીશું તો શાક બહુ જ ટેસ્ટી લાગશે। થોડું વરાળાથી બફાવા દેવાનું અને પછી પાણી નાખવાનું। હવે આપણે ચડવા દઈશું। તો આપણું આ શાક સરસ ગ્રેવીવાળું બનશે। રેગ્યુલર તમે શાક બનાવો છો એના કરતાં આ ટેસ્ટમાં અને દેખાવમાં પણ અલગ જ હશે। તો આપણું શાક રેડી થઈ ગયું છે। હવે તેમાં આપણે ધાણા ઉમેરીશું, મિક્સ કરી લઈશું, સર્વ કરીશું। જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। થેન્ક યુ।